नमस्ते विद्यार्थी मित्रों, चैप्टर नंबर 6 वाणिज्य व्यवस्था की अंदर आज आप भणवाना छे कंपनीना प्रकारों। हवे अहींया टोटल कंपनीना चार प्रकार छे, खास कायदा द्वारा अस्तित्वमां आवती कंपनी, सभ्योनी दृष्टिए कंपनीना प्रकार, वर्चस्वनी दृष्टिए कंपनीना प्रकार अने नोंधणीनी स्थापनानी दृष्टिए कंपनीना प्रकार। खास कायदा द्वारा खास करीने अहींया चार एना कोई ज प्रकार नथी पड़ता। सभ्य संख्यानी दृष्टिए अहीं त्रण प्रकार पड़े छे, जाहिर कंपनी, खानगी कंपनी अने एक व्यक्तिनी कंपनी। वर्चस्वनी दृष्टिए अहीं त्रण प्रकार पड़े छे, सरकारी कंपनी, शासक कंपनी अने गौण कंपनी। अने नोंधणीनी दृष्टिए अहीं बे प्रकार पड़े छे, भारतीय कंपनी अने विदेशी कंपनी। हवे एमां जोईए तो के जाहिर कंपनी अने खानगी कंपनी में सेम प्रकार छे, शेर मूड़ीथी मर्यादित जवाबदारीवाड़ी कंपनी, बाहींधरीथी मर्यादित जवाबदारीवाड़ी कंपनी अने अमर्यादित जवाबदारीवाड़ी कंपनी। जाहिर कंपनी अने खानगी कंपनी में बंने सेम आवा त्रण प्रकारों आपने जोवा मळे छे। तो विद्यार्थी मित्रों, घणीवार आ प्रश्न जे कहेवाय छे चार्ट स्वरूपे पण प्रश्न में पूछाय छे कि कंपनीना प्रकारों दर्शावतो चार्ट रजू करो। तो सौथी पहला वात करीए आपणे खास कायदा द्वारा अस्तित्वमां, तो के संसद के विधानसभाना खास कायदा द्वारा अस्तित्वमां आवती कंपनी ने अहीं आवी कंपनी एटले के खास कायदा द्वारा अस्तित्वमां आवती कंपनी तरीके ओळखाय छे। दाखला तरीके अहीं वात करीए तो रिझर्व बैंक ऑफ इंडिया, लाइफ इन्स्योरन्स कॉर्पोरेशन ऑफ इंडिया एटले के LIC। त्यार पछी आपणे सभ्य संख्यानी दृष्टिए वात करीए तो के जाहिर कंपनी। हवे कंपनी धारा अनुसार जे कंपनी खानगी नथी परंतु जाहिर छे, जेमां ओछामां ओछा 7 सभ्यो अने वधुमां वधु कोई नियंत्रण नथी, आ कंपनीना शेर के डिबेंचर खरीदवा माटे जाहिर जनताने आमंत्रण आपी शकाय छे परंतु शेरनी फेरबदली थई शकती नथी। जाहिर कंपनीना सभ्योनी जवाबदारी अहींया खास करीने एना त्रण प्रकारों पाड़वामां आवे छे, शेर मूड़ीथी मर्यादित जवाबदारीवाळी कंपनी। तो के आ कंपनीना सभ्योनी जवाबदारी तेमणे खरीदेला शेर पूरती ज मर्यादित रहे छे अने आवी कंपनीना नामने छेड़े लिमिटेड शब्द लखवामां आवे छे। सेकेंड छे बाहींधरीथी मर्यादित जवाबदारी, तो कंपनीना सभ्योनी जवाबदारी तेमणे आपेली बाहींधरीनी रकम पूरती ज मर्यादित होय छे अने विसर्जन समय આપોઆપ બાહેંધરીની રકમ ચૂકવી દે છે, પછી એમની જવાબદારી રહેતી નથી। ત્યાર પછી છે અમર્યાદિત જવાબદારીવાળી કંપની, તો કે આ પ્રકારના સભ્યોની જવાબદારી જે કહેવાય છે ખાસ કરીને મર્યાદિત હોય છે। કંપનીનું જે કહેવાય છે મિલકતો કરતાં દેવું વધી જાય તો સભ્યો અંગત રીતે જવાબદાર છે અને વિસર્જનના સંજોગોમાં સભ્યોએ પોતાની અંગત મિલકતો વેચીને પણ પોતાનો જે કહેવાય છે કે હિસ્સો આપવો પડે છે। તો આવી જે કંપની છે એને અમર્યાદિત જવાબદારીવાળી કંપની તરીકે ઓળખાય છે। હવે એના પછીનું જે છે ખાનગી કંપની। હવે ખાનગી કંપનીમાં ખાસ કરીને વાત કરીએ તો કે જે કંપની સરકારી કંપની નથી બરાબર, એવી કંપનીને આપણે અહીંયા ખાનગી કંપની તરીકે ઓળખીએ છીએ। હવે ખાનગી કંપનીની વાત કરવામાં આવે તો કે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કે ખાનગી કંપનીમાં ખાસ કરીને સરકારી કંપની નથી પણ તેના સભ્યોની અહીંયા ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 200 જોવા મળે છે। ખાનગી કંપનીના શેરની ફેરબદલી ઉપર નિયંત્રણ હોય છે, જાહેર જનતાને શેર ખરીદવાનું આમંત્રણ આપવામાં આવતું નથી અને ખાનગી કંપની જવાબદારીની દ્રષ્ટિએ સેમ પ્રકાર પકડે છે, મર્યાદિત જવાબદારીવાળી કંપની, બાંયધરીથી જવાબદારીવાળી કંપની અને અમર્યાદિત જવાબદારીવાળી કંપની। ત્યાર પછી આપણે વાત કરીએ તો કે એક વ્યક્તિની કંપની, હવે એક વ્યક્તિ એટલે કે એક માણસની કંપની જેમાં એક વ્યક્તિ એનો સભ્ય હોય, આવી વ્યક્તિ એટલે કે જે ખાનગી કંપની તરીકે ઓળખાય છે અને કંપનીમાં સંચાલક હોય કે સભ્ય હોય બધા એક વ્યક્તિ જ કરાર કરે છે। આવી કંપનીની વ્યક્તિની લેખિત સંમતિ પણ જરૂરી છે અને રજિસ્ટર સમક્ષ નોંધણી કરાવતી વખતે આવેદનપત્ર, નિયમનપત્ર એને રજૂ કરવા પડે છે અને આવી એક વ્યક્તિની રચનાની જોગવાઈ 1956ના કંપની ધારામાં નહોતું પરંતુ 2013નો જે કંપની ધારો છે એમાં હવે દર્શાવવામાં આવી છે। ત્યાર પછી જો વર્ચસ્વની દ્રષ્ટિએ વાત કરીએ કંપનીના પ્રકારો, તો અહીંયા છે સરકારી કંપની, તો કે જે કંપનીની ભરપાઈ થયેલી મૂડી ઓછામાં ઓછી 51% હોય બરાબર, એવી કંપની અહીંયા ખાસ કરીને સરકારી કંપની। હવે 51% કે તેથી ઓછી જે વધારેમાં વધારે ભરપાઈ થયેલી મૂડી ઓછામાં ઓછી 51% એટલે 51% તો હોવી જ જોઈએ બરાબર, એમાં રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અથવા એક કરતાં વધુ રાજ્ય સરકારની હોય અથવા કેન્દ્ર સરકારની હોય તો એ સાથે મળીને જ્યારે મૂડી ધરાવતી હોય બરાબર, તો આવી કંપનીને સરકારી કંપની કહેવાય છે। હવે તમે એના ઉદાહરણ જોઈ શકો છો, અશોક હોટલ્સ લિમિટેડ, ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ જેને ભેલ તરીકે ઓળખાય છે, મહાનગર ટેલિફોન નિગમ લિમિટેડ એટલે કે MTNL, તો આવી કંપનીને આપણે સરકારી કંપની તરીકે ઓળખીએ છીએ। ત્યાર પછી છે શાસક કંપની, તો કે એક કંપની બીજી કંપનીના 50% કરતાં વધુ શેર ધરાવતી હોય અને સંચાલકોનો જે કહેવાય છે બહુમતી નિમણૂક કરવાનો અધિકાર હોય તો એવી કંપનીને શાસક કંપની કહેવાય છે।
गौण कंपनी, तो के गौण कंपनी एटले के जे कंपनी ना 50% के तेथी वधु शेर जे कहेवाय छे शासक कंपनी धरावती होय जे कंपनी ना बराबर, अने संचालकों के बहुमती जे नीमवानो अधिकार पण ए शासक कंपनी नो होय, तो बीजी जे कंपनी छे एने गौण कंपनी तरीके ओळखाय छे। अने त्यार पछी छे नोंधणीनी दृष्टिए, तो अहींया नोंधणीनी दृष्टिए बे प्रकार पड़े छे, एक तो भारतीय कंपनी अने विदेशी कंपनी। भारतीय कंपनी एटले जे कंपनीनी नोंधणी भारतमां थई होय, भारतीय कंपनी धारा हेठळ करवामां आवी होय खास कायदा द्वारा, तो एवी कंपनी अहींया भारतीय कंपनी होय छे। अने आवी कंपनी जाहेर होय, खानगी होय बराबर, અને કે સરકારી પણ હોઈ શકે। અને વિદેશી કંપની એટલે કે જે કંપનીની નોંધણી ભારતની બહાર થઈ હોય, તેનું રજિસ્ટર પણ ભારતની બહાર આવેલું હોય પણ ધંધાનું સ્થળ ભારતમાં હોય, તો તેવી કંપનીને વિદેશી કંપની તરીકે ઓળખવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર જે કહેવાય છે કે ભાઈ આવી રીતે એનો ચાર્ટ પણ દર્શાવવામાં આવે છે, અને ઘણીવાર જે કહેવાય છે, મેં કીધું એ પ્રમાણે કે આવો ચાર્ટ પણ દોરવાનો હોય છે, કંપનીના પ્રકારોનો ચાર્ટ દર્શાવો। ખાસ કરીને આ રીતે તમારે ચાર્ટ દોરવાનો છે। અહીંયા ટોટ મુખ્ય ચાર છે, ખાસ કાયદા દ્વારા, સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ, વર્ચસ્વની દ્રષ્ટિએ અને નોંધણીની દ્રષ્ટિએ। એ પછી સભ્ય સંખ્યાની દ્રષ્ટિએ જાહેર કંપની, ખાનગી કંપની અને એક વ્યક્તિની કંપની, જ્યારે વર્ચસ્વની દ્રષ્ટિએ સરકારી, શાસક અને ગૌણ, અને નોંધણીની દ્રષ્ટિએ ભારતીય અને વિદેશી કંપનીનો સમાવેશ કરવામાં આવે છે। ઓકે।